नमस्कार, मिडडे रिपोर्ट में आपनुं स्वागत छे। हूँ छू पंकज। शुरुआत महत्वपूर्ण समाचार थी। महामंडलेश्वर भारती बापू ब्रह्मलीन थया छे। प्रधानमंत्री नरेंद्र मोदीए ट्वीट करीने तेमने श्रद्धांजलि आपी छे। भारती महाराज कायम प्रेरणा आपता रह्या, लाखों सेवकोने सांत्वना पाठवी छे। ईश्वर तेमनी आत्माने शांति प्रदान करे। पीएम मोदीए ट्वीट करीने आ लख्युं छे। पीएम मोदी उपरांत अमित भाई शाह अने विजयभाई रूपाणीए पण दुःख व्यक्त कर्युं छे। तो प्रधानमंत्री नरेंद्र मोदीए ट्विटर पर लख्युं छे, जूनागढ़ भारतीय आश्रमना महामंडलेश्वर विश्वंभर भारतीजी महाराजनो उपदेश आपणने कायम प्रेरणा आपतो रहेशे। तेमना लाखो सेवकोने मारी सांत्वना। ईश्वर तेमना आत्माने शांति प्रदान करे। तो भारतीय आश्रमना महामंडलेश्वर विश्वंभर भारती महाराज मध्यरात्रे 2:30 आसपास नादुरस्त तबियतना कारणे ब्रह्मलीन थया। सवारे 8:30-9 भक्तोने सरखेजना भारतीय आश्रममां तेमना अंतिम दर्शननो लाभ मळ्यो अने त्यारबाद तेमना नश्वर देहने जूनागढ़ना भारतीय आश्रम खाते लई जवामां आव्यो, ज्यां तेमने समाधि आपवामां आवशे। सरखेज भारतीय आश्रम अने जूनागढ़ भवनाथ भारतीय आश्रमना महामंडलेश्वर भारती बापू 93 वर्षनी वये ब्रह्मलीन थया छे। त्यारे महामंडलेश्वर भारती बापू पीएम मोदी साथे पण खूब ज निकट संबंध धरावता हता, तेमज समग्र भारतना साधु समाज में तेमनुं खूब नाम हतुं। आजे संत समुदाय में न पुराय एवी खोट जोवा मळी रही छे। अखिल भारतीय संत समितिना अध्यक्ष अविचलदास महाराजे पण आ समाचार जाणीने खूब ज दुःख व्यक्त कर्युं छे। तेमनुं कहेवुं छे के संत समुदायने आ न पुराय एवी खोट छे, कारण के तेमणे समाज में पण खूब ज सेवाना कामों कर्या छे। त्यारे आवा संतनी विदाय थी खरेखर खूब ज दुःख थयुं, एवुं अविचलदास महाराजे पण कह्युं छे। साथे समग्र भारतना साधु समाज में तेमनुं खूब नाम रह्युं छे। महामंडलेश्वर भारती बापू ब्रह्मलीन थया छे, त्यारे जूनागढ़ आश्रम में तेमने समाधि आपवामां आवशे। भवनाथ तळेटी में आश्रम में आ माटेनी पण तैयारीओ थई रही छे। बापूनी गुरुगादी में तेमने समाधि आपवामां आवशे। पार्थिव देह बपोरे जूनागढ़ आवी पहोंचशे अने कोविड गाइडलाइन प्रमाणे तेमने समाधि आपवामां आवशे। दर्शन माटे 1 कलाकनो समय आश्रम में फाळवामां आव्यो हतो, जेनी तस्वीरो पण अमे आपने बतावी रह्या छे। एक तस्वीर जे सरखेजना भारती बापूना आश्रमनी छे, के ज्यां सवारे 8:30-9 समय दरमियान भक्तोए तेमना दर्शन कर्या। बीजी तस्वीर के जे जूनागढ़नी छे, ज्यां समाधि आपवामां आवशे, ए स्थळ पर हाल ए तैयारीओ पण थई रही छे। बहुत ही दुखद समाचार प्राप्त हुए। हमारे भारती बापू, जो कि गुजरात संत समाज के भीष्म पितामह थे और बहुत सारे सेवा के प्रवृत्तियों से भी उनका लगाव था, संत समाज में एक वरिष्ठ महापुरुष थे और उनका ब्रह्मलीन होना बड़ी ही एक दुखद बड़ा एक दुखद समाचार है। जातस्य ही ध्रुवम मृत्यु ध्रुवम जन्म मृतस्य च तस्मात् परिहार्यर्थे न त्वं शोचितु अर्हसि। कि जे जातस्य जे जन्म ले से अवश्य देहनो नाश थाय छे। ते पंच महाभूतमां जे पूज्य बापूनो देह लीन थयो छे, तो 12:30 समयमां अग्रगण्य साधु समाजनी साथे आजे बापूना देहने समाधिस्थ थशे। 12:30-1 आजूबाजू तेमने अहीं बापूना निवासस्थानी बाजूबाजू गुरुगादी में समाधि आपवामां आवशे। वरिष्ठ संतो अने सेवक समाजनी हाजरीमां खूब मर्यादित संख्यामां लोकोने अमे भेगा करवा माटे कहेलुं छे। અરવલ્લીમાં શામળાજી મંદિર બંધ છે, આજથી 10 દિવસ મંદિર બંધ રહેશે। 10 દિવસ ભક્તો નહીં કરી શકે દર્શન। મંદિરમાં ભગવાનની સેવા પૂજા રાબેતા મુજબ જ થવાની છે। રામનવમીથી મંદિર ફરીથી ખુલ્લું મૂકવામાં આવશે, પરંતુ કોરોનાના કેસ વધી રહ્યા છે ત્યારે શામળાજી મંદિર હમણાં તો બંધ રહેશે। આજથી 10 દિવસ માટે બંધ રહેશે, ભક્તો દર્શન નહીં કરી શકે। જોકે ભગવાનની જે સેવા પૂજા છે એ મંદિરમાં રાબેતા મુજબ થયા રાખશે। રામનવમીથી મંદિર ફરીથી ખુલ્લું મૂકાશે। કોરોનાનું સંક્રમણ વધતા શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટે આજથી શામળાજી મંદિર 20 તારીખ સુધી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવેલો છે। 21 તારીખથી રામનવમીના દિવસથી મંદિર પુનઃ રાબેતા મુજબ સમયસર ખોલવામાં આવશે, જે ભાવિક ભક્તો અને યાત્રિકોએ નોંધ લેવા અમારી વિનંતી છે।
અમદાવાદમાં કોરોના સામે તકેદારી રાખવામાં આવી રહી છે. શાહીબાગ સ્વામિનારાયણ મંદિરે પણ નિર્ણય લીધો છે કે 30 એપ્રિલ સુધી મંદિર બંધ રાખવું. દર્શનાર્થીઓ માટે હવે મંદિર બંધ રહેશે. કોરોનાનો કહેરને જોતા મંદિર બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભક્તો હવે ભગવાનના દર્શન નહીં કરી શકે જ્યાં સુધી નવી સૂચના ન મળે ત્યાં સુધી. સંક્રમણ વધતાની સાથે સ્વામિનારાયણ મંદિર દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે સ્વામિનારાયણ મંદિર જે શાહીબાગ ખાતે આવેલું છે તે 30 એપ્રિલ સુધી બંધ રહેશે અને દર્શનાર્થીઓ માટે ખાસ બંધ રાખવામાં આવ્યું છે. ત્યારે ભગવાનના હવે દર્શન છે તે બહારથી જ કરી શકશે, એટલે કે અહીંથી જે લોકોની અવર જવર થતી હોય છે તે ભગવાન સ્વામિનારાયણના દર્શન છે તે બહારથી કરી રહ્યા છે. પરંતુ જે રીતે સંક્રમણ વધ્યું છે અને ભક્તોની ભીડ ન થાય મંદિરમાં તે માટે નિર્ણય કરવામાં આવ્યો છે કે મંદિર છે તે 30 એપ્રિલ સુધી બંધ રહેશે. વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. પાટણ કલેક્ટર કચેરીએ પહોંચ્યા સીએમ. સીએમએ અધિકારીઓ સાથે બેઠક કરી છે. રાજ્યની કોર કમિટીના સભ્યો પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. જિલ્લામાં કોરોનાની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી રહી છે. સીએમ અને ડેપ્યુટી સીએમ તેમજ આરોગ્ય સચિવ પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. તો પાટણમાં કોરોનાની સ્થિતિને ધ્યાનમાં રાખીને સમીક્ષા બેઠકમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે સીએમ. અને ખાસ તો જિલ્લામાં કયા પ્રકારની સ્થિતિ છે, આરોગ્યને લઈને વર્તમાન પરિસ્થિતિમાં શું ફેરફાર થઈ શકે છે તેની ચર્ચા થશે. પાટણ શહેરમાં કોરોના સામે તકેદારી રાખવામાં આવી. વેપારીઓએ આજે સ્વૈચ્છિક બંધ પાળ્યો છે. કોરોનાની ચેનને તોડવા વેપારીઓએ આ નિર્ણય લીધો. શહેરમાં 6 દિવસમાં 700થી વધુ કેસ જોવા મળ્યા. બંધને પગલે શહેર સુમસામ જોવા મળી રહ્યું છે. પોઝિટિવ કેસોની સંખ્યા વધી રહી છે ત્યારે પાટણ વહીવટી તંત્ર દ્વારા એક મીટિંગ ગોઠવીને સાંજના 5 વાગ્યાથી જ બજારો બંધ કરવાનો નિર્ણય લીધો હતો. ત્યારે મારી પાછળના દ્રશ્યો બતાવવામાં આવે છે કે આજે રવિવારના દિવસે બજારના વેપારી એસોસિએશન દ્વારા સ્વયંભૂ બજાર સજ્જડ બંધ રાખવામાં આવી છે. ત્યારે કહી શકાય કે વેપારીઓ તેમજ લોકોમાં જાગૃતતા આવી છે અને એકદમ સંપૂર્ણ રીતે બજારો બંધ જોવા મળે છે. ત્યારે એકલ દુક્કલ લોકો જ માર્કેટમાં ફરતા જોવા મળે છે. જે બજાર લોકોથી હરીભરી જોવા મળતી હતી તે બજારોમાં હાલ સન્નાટો જોવા મળે છે. ફક્ત વાહનોની જ અવર જવર થઈ રહી છે. ત્યારે પાટણ જિલ્લામાં જે કોરોનાનું સંક્રમણ વધ્યું છે તેની ચેન તોડવા માટે ક્યાંક ને ક્યાંક પાટણની જનતા પણ સાથ દઈ રહી છે. ત્યારે ન્યૂઝ 18 પણ અપીલ કરી રહી છે પાટણવાસીઓને કે ઘરમાં રહો, સુરક્ષિત રહો. અશરફ ખાન, ન્યૂઝ 18, પાટણ. જેતપુર ચેમ્બર ઓફ કોમર્સનો નિર્ણય. 30 એપ્રિલ સુધી શનિવાર અને રવિવાર સ્વૈચ્છિક બંધ પાળવામાં આવશે. એસોસિએશનની આ અપીલને વેપારીઓએ પણ ટેકો આપ્યો છે. સોમવારથી શુક્રવાર માટે એસોસિએશને નિર્ણય લીધો છે. રાત્રે 8થી સવારે 6 વાગ્યા સુધી સ્વૈચ્છિક બંધ રાખવામાં આવશે અને શનિવાર અને રવિવાર એમ 30 એપ્રિલ સુધી જેટલા પણ શનિવાર અને રવિવાર આવે તે બંને દિવસ સ્વૈચ્છિક બંધ પાળવાનું રહેશે. ભાવનગરના બગદાણા આશ્રમ અંગે નિર્ણય લેવાયો છે. 13 એપ્રિલથી દર્શન બંધ થશે. ભોજનશાળા અને ધર્મશાળા પણ બંધ રહેશે. બીજો આદેશ ન થાય ત્યાં સુધી બંધ રહેશે. તો ભાવનગરના બગદાણા આશ્રમનો નિર્ણય, 13 એપ્રિલથી દર્શન નહીં થાય. ભોજનશાળા અને ધર્મશાળા પણ બંધ રાખવામાં આવશે. જ્યાં સુધી નવો આદેશ ન આવે ત્યાં સુધી હાલ આ નિર્ણયનો અમલ રહેશે, બંધ રહેશે. અમરેલીની હોસ્પિટલનો એક વિડીયો વાયરલ થયો છે જેમાં દર્દીના મોત બાદ હોસ્પિટલમાં હોબાળો મચી ગયો. મૃતકના પરિવારજનોએ આરોપ લગાવ્યો. દર્દી પોઝિટિવ હોવા છતાં નેગેટિવ બતાડવામાં આવ્યો. રેમડેસિવિર ઇન્જેક્શન ન મળતા મોત થયાનો આરોપ પરિવારજનોએ લગાવ્યો છે. તો અમરેલીનો એક હોસ્પિટલનો વિડીયો છે જેમાં દર્દીના મોત બાદ હોસ્પિટલમાં હોબાળો મચ્યો. આ લોકો નથી, કોઈ ડોક્ટર ધ્યાન દેતું નથી, કોઈ સ્ટાફ ધ્યાન દેતું. અમારો કેસ પોઝિટિવ હોવા છતાં નેગેટિવમાં રાખીને અમને ઇન્જેક્શન નથી આપ્યા, કોઈ જાતિ દવા નથી આપી, અમને કોઈ જાતિ ટ્રીટમેન્ટ નથી આપી અને આ લોકો પર પૂરેપૂરું એક્શન લ્યો અને ટોટલી સ્ટાફને ડિસમિસ કરી અને આ લોકોને નવો સ્ટાફ ભરતી કરો. અત્યારે જો અમારા ફૂઓને અત્યારે આ લોકો એક્સપાયર કરી દીધા છે અને વગર કારણે કોઈ જાતિ કોઈ પણ તકલીફ નહોતી, સામાન્ય તકલીફને હિસાબે આ લોકોએ અત્યારે મોતે ઘાટ ઉતારી દીધો છે. દરેક નાગરિક જાગૃત થવાની જરૂર છે. ત્યારે જુઓ આ બધા અત્યારે ટોટલી બધા સાંભળો, અમારે સામાન્ય થોડી તકલીફ ના હિસાબે અમારા ફૂવાને અત્યારે આ લોકોએ મોતે ઘાટ ઉતારી દીધો છે. જુઓ આ કોરોનાનો પોઝિટિવ કેસ છે ને નેગેટિવમાં રાખે છે અત્યારે અહીંયા રૂમમાં.
तो अमरेली आ होस्पिटल नो वीडियो छे जेमा परिवारजनों आवो गंभीर आरोप होस्पिटल पर लगावी रह्या छे। अमदावाद में इंजेक्शन लेवा माटे कतारों जोवा मळी। इंजेक्शन की मांग अंगे तबीबोए पण पोतानो मत आप्यो छे। सीनियर फिजिशियन डॉक्टर प्रवीण गर्गए मत रजू कर्यो छे। खानगी होस्पिटल तबीबों पर वार कर्या छे। आड़ेधड़ प्रिस्क्रिप्शन में इंजेक्शन लखवामां आवे छे। कारण वगर इंजेक्शन अपाई रह्या छे। दर्दीना किडनी अने लीवर पर माठी असर पड़े छे। रेमडेसिविर इंजेक्शन एक सीम्पल इंजेक्शन नहीं, ए इंजेक्शन ने ड्रीप में धीमे धीमे डॉक्टर की प्रेजेंस में ज आपव पड़े अने आना लीवर अने किडनी पर साइड इफेक्ट हो कोईना रेमडेसिविर इंजेक्शन निष्णात डॉक्टर की प्रेजेंस में एमनी सलाह थी ले जो है। सामान्य कोरोना इन्फेक्शन में रेमडेसिविर लेव हितकारक नहीं। ओनली मॉडरेट टू सीवियर इन्फेक्शन में ज रेमडेसिविर रोल है। એટલે લોકોને સેલ્ફ જાતે જ આ રેમડેસિવિરની પેનિક બાય કરવો ટાળવો જોઈએ। કોરોનાથી બચવા કેન્દ્રની ગાઈડલાઈનનું અચૂક પાલન કરો। સાંભળીએ સરકારનો સંદેશ। વાત એવી હતી કે આપણે બધા ભેગા થઈ અને આ યુદ્ધ સામે લડવાનું છે। આ એક યુદ્ધ વાયરલ યુદ્ધ છે। બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ જ આ છે કે આ રોગને પહેલાં સમજો। તમે પેલું SMS મેં એવરી ટાઈમ કહ્યું છે કે સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક અને સેનિટાઇઝેશન આ ઘરે ઘરે આજની તારીખમાં પણ એટલું જ નગ્ન સત્ય છે। 100% પ્રિવેન્શન જો આ વાયરસથી જોતો હોય, બિકોઝ બે વસ્તુથી આપણી હર્ડ ઇમ્યુનિટી આવશે। આની સાથે આપણે ટેવાતા જઈશું અને 70% કરતાં પોપ્યુલેશન વધારે કવર થશે તો એ હર્ડ ઇમ્યુનિટી આવશે। અને બીજું વેક્સિનેશન ઇઝ અ સેકન્ડ અવર ગોલ। અને અર્લીએસ્ટ પોસિબલ જો પોપ્યુલેશન અને વલ્નરેબલ પોપ્યુલેશન છે 60 યર્સની પ્લસ, અત્યારે હવે 45 અને 59ની વચ્ચે જેટલા લોકો, અને આની માસ મુમેન્ટ ચલાવવી પડશે આપણે બધા ભેગા થઈને। યંગસ્ટર્સ, મેં વચ્ચે બી હમણાં કોઈ મીડિયા સાથે વાત કરી ત્યારે બોલ્યો હતો કે ગામે ગામે એક કમિટી, આ ઇટ ઇઝ નોટ ઓનલી ટાસ્કફોર્સ કમિટી ઓર સમથિંગ, વાય નોટ એવરી ડિસ્ટ્રિક્ટ ઇઝ હેવિંગ ધ કમિટી, વાય નોટ એવરી તાલુકા ઓર ગામની અંદર યંગસ્ટરને 25-50ને ઊભા કરો કે ભાઈ મારા ગામમાં કોવિડ ના આવવો જોઈએ। તો વોટ ઇઝ ધ વે ઇઝ અ સિમ્પલ માસ્ક, અને આપણું જે વલ્નરેબલ પોપ્યુલેશન છે જેને અવેલેબિલિટી છે વેક્સિનની, એની અર્લીએસ્ટ પોપ્યુલેશનને વેક્સિનેશન થવું પડશે। અને જેટલું વેક્સિન, બિકોઝ યુ થી કે અત્યારે હાલ નંબર ઓફ વેરિયન્ટ વાયરસ આવી રહ્યા છે, અત્યારે જે આપણે ફેસ કરી રહ્યા છે ઇટ ઇઝ અ UK વેરિયન્ટ। આપણે બી ઘણા બધાને સાંભળ્યું છે કે એક વ્યક્તિને વાયરસ ઘરમાં આવ્યું એટલે તરત જ ઘરના 5, 10, 15 જે કોન્ટેક્ટમાં આવે છે બધાને વાયરલ આવી જાય છે। પણ જે સમજાવવામાં આવ્યું કે વેક્સિનનો ઇવન એક ડોઝ બી ગયો હશે તો ડેફિનેટલી એટલીસ્ટ મોર દેન 50% પ્રોટેક્શન આપણને મળી જાય છે વેક્સિનનો બીજો ડોઝ। અને હવે ફોર્ચ્યુનેટલી ગવર્મેન્ટે ડિલે પણ કર્યો કે જેટલું ડિલે વેક્સિનેશન થાય છે 6 or 8 weeks ઓર ધ 12 weeks તો એટલીસ્ટ એની પ્રોટેક્શન અને એન્ટીબોડી કેપેસિટી વધે છે અને પર્સન્ટેજ વાઇઝ ઇવન 80, 90, 95% સુધીનું પ્રોટેક્શન વેક્સિનેશનથી મળે છે। અત્યારે મેં મારા અંદરના ભાગમાં ક્લિનિકમાં આવતા પહેલાં કમ્પલસરી પૂછેલું છે કે ભાઈ તમે વેક્સિન લઈને આવ્યા છો કમ્પલસરી, બિકોઝ યુ સી આ માસ મુમેન્ટ આપણે બધા ભેગા થઈને નહીં ચલાવીએ તો આ હર્ડ ઇમ્યુનિટી નહીં આવે અને આ વાયરસ ક્યારેય એમનેમ જવાનો નથી। આપણે બધાએ સાથે લડીને આને વાયરસને મારવાનો છે અને એનો રસ્તો ફરીથી SMS, સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક અને સેનિટાઇઝેશન, અને બીજું રહ્યું એ વેક્સિનેશન। અને વેક્સિનેશન જે ગવર્મેન્ટ PM સાહેબે ડિક્લેર કરેલું છે કે આપણે બધા ભેગા થઈ અને આને માસ મુમેન્ટ તરીકે બતાવવી પડશે। આ ઇટ ઇઝ અ વોર, અને વોરની જ્યારે બી વોર આવ્યું હોય ત્યારે આપણે બધા ભેગા થઈ અને ફાઇટ કરીશું તો આપણે આને જીતી શકીશું। અત્યારે મારા ત્યાં ક્યુ લાગી ગઈ છે કે ભાઈ મને રેમડેસિવિર આપો, ઇટ ઇઝ નોટ ધેટ સમથિંગ કે તમે મિરેકલ મેડિસિન છે તો તમે આપ્યું એટલે બચી ગયા ને જતા રહ્યા। સમથિંગ મિથ ઇઝ ગોઈંગ ઓન ઇવન ફોર ધી ઇવન વેક્સિન ઓલ્સો, મિથ એટલું બધું છે કે કોઈને કંઈક નાના નામની આડઅસર થઈ તો મને થઈ છે જોજોમાં નહીં મુકાવતા। પેપરની અંદર એક ન્યૂઝ આવે કે એકને આવું થયું છે એટલે બધાને થયું, નો, વી આર ફેસિંગ કે જો એટલીસ્ટ આપણે બધા કન્વિન્સ થઈ અને માસ મુમેન્ટ સાથે આ હર્ડ ઇમ્યુનિટી વેક્સિનેશન સાથે મેળવીશું તો હું માનું છું ત્યાં સુધી આપણે આ વોરને અર્લીએસ્ટ પોસિબલ જીતી શકીશું। 45 વર્ષથી વધુ વયની દરેક વ્યક્તિ અચૂક વેક્સિન લે એ અનિવાર્ય છે। દવાઈ ભી ઓર કડાઈ ભી, માસ્ક પહેરીએ, હાથને સ્વચ્છ રાખીએ, સોશિયલ ડિસ્ટન્સિંગનું ચુસ્ત પાલન કરીએ અને કોરોનાને ફરી હરાવીએ।
વેલકમ બેક. કોવિડ 19ની મહામારીએ પરસ્પર નિર્ભરતાની ભાવનાને વધુ સુદૃઢ કરી છે કે જેથી સમગ્ર દેશ આ વિપરીત પરિસ્થિતિનો સામનો એકજૂથ થઈને કરી શકે. વેક્સિનેશન શરૂ થઈ ગયું છે ત્યારે હવે એ જરૂર પડશે કે આપણે સૌ પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપીએ અને આપણે વાયરસને હરાવવા તરફ એક સાથે પગલું માંડી શકીએ. નેટવર્ક 18ના આ અભિયાનના દરેક પડાવમાં આપનો સાથ આપશે. જ્યાં સુધી બધા જ સુરક્ષિત નહીં થાય ત્યાં સુધી કોઈ સુરક્ષિત નહીં હોય. આ વિચારના આધારે નેટવર્ક 18ના કેમ્પેઇન સંજીવનીનું લક્ષ્ય એ સુનિશ્ચિત કરવાનું છે કે વેક્સિન લેવાનો સૌ ભારતીયોનો અધિકાર છે. કોરોનાથી બચવા કેન્દ્રની ગાઈડલાઇનનું અચૂક પાલન કરો. સાંભળીએ સરકારનો આ સંદેશ. ઓલરેડી પ્રિવેન્શનની ઘણી બધી વાત કહી છે અને આખા વર્ષથી જાણે એક આખો ક્લાસ ચાલી રહ્યો છે, એટલે બહુ કહેવાનું નથી. SMS તો છે જ, સોશિયલ ડિસ્ટન્સિંગ પણ એ ભૂલાઈ ગયું છે. પહેલાં જે કુંડાળા દેખાતા હતા દુકાનોની બહાર ને ગેધરિંગની લાઇનોમાં, એ બધા નીકળી ગયા છે. ગઈકાલના જ ફોટા જોયા, રેમડેસિવીર લેવા લોકો ભીડ કરી રહ્યા છે. એટલે એ જે મેઇન છે સોશિયલ ડિસ્ટન્સિંગ અને ભીડ નહીં કરવી, બીજું એ ખાસ અગત્યનું છે, નો ગેધરિંગ, પબ્લિક ગેધરિંગ ન કરવું. ઘરની બહાર તમામ સ્થળે માસ્ક પહેરવું ફરજિયાત છે. સાબુ અને પાણી કે સેનિટાઈઝર વડે હાથને વારંવાર સાફ કરો. અને યાદ રાખો, એકબીજાથી 2 ગજની દૂરી ખૂબ જરૂરી. ત્રીજું જે બહુ રહી જાય છે, કોઈ બહુ ડિસ્કસ કરતું નથી, પરદેશમાં ડિસ્કસ થઈ, બારી બારણા ખુલ્લા રાખવા જોઈએ તો હવા બહારની અંદર આવે તો વાયરસનું સંક્રમણ ઓછું થાય. એ એક બહુ જ ભૂલ બધા કરે છે. બેંકોમાં જાઓ તમે, એર કન્ડિશન કોઈ બી જગ્યાએ, ઓફિસમાં જાઓ, એમને એવું લાગે છે કે એર કન્ડિશન એટલે બંધ રાખો. એ ખાસ મારે એમ્ફસાઇઝ કરવું છે. SMS તો છે જ, પણ એની સાથે વેન્ટિલેશન. બીજું, વેક્સિનેશનની પણ ઘણી બધી વાત થઈ છે. એક વધારાનું જે છે જ, બધાને ખબર છે પણ ભૂલાઈ ગયું છે, કે અવોઇડ નોન એસેન્શિયલ ટ્રાવેલ. તમારે ઘરની બહાર જવું જ નહીં. હમણાં જે સેકન્ડ વેવ આવી છે, જેટલા ઝડપથી આવી છે અને જેટલી ઝડપથી ફેલાઈ રહી છે, પહેલી વેવ કરતાં 3 ગણી ઝડપથી છે. એટલે ખાસ ફક્ત વલ્નરેબલ કમ્યુનિટી અથવા 60થી ઉપર, કોમોર્બિડ નહીં, પણ યંગ માણસોએ બી નહીં જવું બને તેટલું. જવું તો મેં પોતે ચાલુ કર્યું છે ડબલ માસ્ક. કારણ કે આપણે ડબલ કહીએ એટલે લોકો એક પહેરતા થાય, એક કહીએ એટલે નાકની નીચે અડધો પહેરતા થાય. એટલે ડબલ માસ્ક તમારા પ્રોટેક્શન માટે. કારણ કે માસ્કના 2 કામ છે, એક તો તમે ખાંસી કરો તો બીજાને ઇન્ફેક્શન ના લાગે, ને બીજું બીજા લોકો જે વાયરસીસ ફેલાવે એ તમારા શરીરમાં ના જાય. તમારો લૂઝ માસ્ક હોય, નીચે હોય, તો એ તો તમને પ્રોટેક્શન નહીં મળે. એટલે માસ્ક બરાબર પહેરો, કઈ રીતે પહેરો એ ખાસ અગત્યનું છે. ઘરે મેનેજમેન્ટ મોટાભાગના, અને અમારી કમિટીએ જે બધી મિટિંગો કરી એમાંથી ઘરે મેનેજમેન્ટના જે પ્રોટોકોલ કર્યા છે એ પ્રોટોકોલ પ્રમાણે જો ઘરે મેનેજમેન્ટ થાય તો ઘણા બધા લોકોને હોસ્પિટલ જવાની જરૂર ન પડે, કોસ્ટ પણ ઘણી બધી ઓછી થાય છે. કારણ કે હોસ્પિટલ અને ઘરની કોસ્ટની વચ્ચે 10-20 ગણો ફરક પડે છે. અને છેલ્લે આપણે બધાએ મળીને કામ કરવાનું છે. એટલે એ ઘણું બધું થયું છે, આગળ હજુ વધારે એ કરવું પડશે, તો આ સેકન્ડ વેવ આપણે બહુ સારી રીતે એને ડીલ કરી શકીશું. કોરોના સામે જંગમાં વેક્સિન અમોઘ શસ્ત્ર છે જે વિજય અપાવશે. 45 વર્ષથી વધુ વયની દરેક વ્યક્તિ અચૂક વેક્સિન લે એ અનિવાર્ય છે. આ એપ્રિલને રસીકરણ માસ બનાવીએ, આપણે વેક્સિન લઈએ અને સ્વજનોને લેવડાવીએ. દવાઈ ભી ઓર કડાઈ ભી, માસ્ક પહેરીએ, હાથને સ્વચ્છ રાખીએ, સોશિયલ ડિસ્ટન્સિંગનું ચુસ્ત પાલન કરીએ અને કોરોનાને ફરી હરાવીએ.